હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 17મી જૂનના તમામ મહત્વના કરંટ અફેર. ડેઈલી માત્ર 10 મિનિટની અંદર દિવસના જે પણ કઈ અગત્યના કરંટ અફેર હોય છે જે તમારી પરીક્ષા માટે મહત્વપૂર્ણ છે, તમામ કરંટ અફેર માત્ર 10 મિનિટની અંદર કવર કરી લઈએ છીએ. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. ટેલિગ્રામ અને વોટ્સએપની અંદર આપણી સ્ટાર એજ્યુકેશનની તમામ અપડેટ્સ તમે મેળવી શકશો. અને વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 5 નવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. કોઈ પણ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હાલમાં જ આપણે ભારતના બંધારણના વિષય ઉપર એક લેક્ચર સિરીઝ તૈયાર કરેલી છે. કુલ 47 વિડીયો લેક્ચરની અંદર આપણે ભારતનું બંધારણ કવર કરેલું છે અને પ્રાઇસ માત્ર 119 રૂપિયા છે. નીચે સબસ્ક્રાઇબના બટનની બાજુમાં જોઈન બટન ઉપર તમે ક્લિક કરશો એટલે 119 રૂપિયાનું પેમેન્ટ કરી તમે આ લેક્ચર સિરીઝની અંદર જોડાઈ શકશો. આ સિવાય કોઈ પણ ક્વેરી હોય તો આપણો વોટ્સએપ નંબર છે 9427207162. આ વોટ્સએપ નંબર ઉપર છે, તમે તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, રજૂઆત કરી શકો છો. બરાબર, પણ માત્ર વોટ્સએપ મેસેજ કરવાનો છે અને જે કામ હોય ડાયરેક્ટલી કહેવાનું છે. તો સૌથી પહેલા 5 પ્રશ્નો પૂછીએ છીએ જૂના કરંટ અફેરના રિવિઝન માટે. અને આજે આપણે જે પ્રશ્ન પૂછીએ છીએ 16 થી 31 મે માંથી ચાલુ કર્યા છે. હવે આવનારા 2-3 દિવસ સુધી એમાંથી જ નીકળશે. તો તમારું રીડિંગ છે કદાચ આજે ના થયું હોય તો હવે આવતીકાલે છે, આવતીકાલના વિડીયોની અંદર તમારું બેસ્ટ પરફોર્મન્સ હોવું જોઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, તાજેતરમાં બ્રિક્સ દેશોની EWG મીટિંગની અધ્યક્ષતા કયા દેશે કરેલી? એસ બાલચંદ્રન કયા દેશની અંદર ભારતના નવા રાજદૂત બનેલા? હાલમાં આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસની ઉજવણી ક્યારે થયેલી? હાલમાં જ આવેલું જે વાવાઝોડું છે તાઉતે, એનું નામ કયા દેશે આપેલું છે? અને લાસ્ટ ક્વેશ્ચન છે, અજંતાની કયા રાજ્યના પહેલા નાણામંત્રી બનેલા છે? તો કુલ 5 પ્રશ્નો છે. મારા ખ્યાલથી 3 ક્વેશ્ચન આવડવા જોઈએ. બરાબર, તો તમારું રીડિંગ પરફેક્ટ કહેવાય. તો શરૂ કરીએ આજનો વિડીયો 17મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તાજેતરમાં કઈ એજન્સી ગિફ્ટ સિટીમાં દેશનો પહેલો આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર સ્થાપિત કરશે? તો આ એજન્સીનું નામ છે ગુજરાત મેરીટાઈમ બોર્ડ. તો આન્સર આવશે ઓપ્શન બી. તો ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે એ ગિફ્ટ સિટીની અંદર છે દેશનો પહેલો આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર છે સ્થાપિત કરશે. ઓકે, અને આમાંથી બીજો એક પ્રશ્ન એવો પૂછાઈ શકે કે આ જે ગિફ્ટ સિટી છે તો ગિફ્ટ સિટીનું પૂરું નામ જણાવો. તો ગિફ્ટ સિટીનું પૂરું નામ શું થાય? ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટી. ટેકનો સ્પેલિંગ જોજો, TEC છે. ઓકે, ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટી આ એનું પૂરું નામ છે. બાકી ગિફ્ટ સિટીના CEO પૂછી શકે. CEO છે તપન રે ગિફ્ટ સિટીના. બાકી થોડુંક જૂનું રિવાઇઝ કરાવું તો ગુજરાત અને રાજસ્થાનના જે પૂર્વ રાજ્યપાલ હતા અંશુમન સિંહ, એમનું નિધન થયેલું હતું. તો આ પણ એક સાથે સાથે રિવિઝન કરી લેજો. ઓકે, અને બાકી ગુજરાતની સરકારે મુખ્યમંત્રી બાલ સેવા યોજના શરૂ કરેલી હતી, એ યાદ રાખજો, રિવિઝન કરી લેજો એનું. તો આ બધું છે ગુજરાત રિલેટેડ છે, એ બધું આપણે યાદ રાખવાનું. ઓકે, બાકી હાલમાં જ ગુજરાત મેરીટાઈમ બોર્ડે ગિફ્ટ સિટીની અંદર દેશનો પહેલો આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર સ્થાપવાની જાહેરાત કરેલી. હાલમાં એનિમિયા મુક્ત ભારત સૂચકાંકની અંદર ભારતનો કયો જિલ્લો છે પ્રથમ ક્રમ પર રહેલો છે? એનિમિયા મુક્ત ભારતની અંદર છે જે ભારતનો મધ્યપ્રદેશ જિલ્લો છે પ્રથમ ક્રમ પર રહેલો છે. તો આન્સર આવશે ઓપ્શન એ. તો હાલમાં જ એનિમિયા મુક્ત ભારત આની રેન્કિંગ જાહેર થઈ છે. તો એમાં 2021 ની અંદર છે મધ્યપ્રદેશ જિલ્લો પ્રથમ ક્રમ પર રહેલો છે અને બીજા ક્રમ પર ઓડિશા છે, ત્રીજા ક્રમ પર હિમાચલ પ્રદેશ છે. ગુજરાત કેટલામાં ક્રમ ઉપર છે? ગુજરાત છે 9મા ક્રમ ઉપર. ગુજરાત કેટલામાં ક્રમ ઉપર છે? 9મા ક્રમ ઉપર છે. અને આમાં સૌથી ખરાબ પ્રદર્શન કોનું છે? સૌથી ખરાબ પ્રદર્શન છે નાગાલેન્ડનું. ઓકે, અને બાકી કેન્દ્ર શાસિત પ્રદેશોની વાત કરું તો કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર અંડમાન અને નિકોબાર પ્રથમ ક્રમ પર છે, બીજા ક્રમ પર ચંદીગઢ છે, અને કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર સૌથી ખરાબ પરફોર્મન્સ હોય તો દિલ્હીનું. અને સાથે સાથે ગુજરાતની અહીં વાત કરતા હતા તો મને બીજું એક યાદ આવી ગયું. હાલમાં જ નીતિ આયોગની એક રેન્કિંગ જાહેર થઈ હતી. તો નીતિ આયોગની એક રેન્કિંગ જાહેર થઈ હતી SDG ઇન્ડેક્સ માટે. SDG ઇન્ડેક્સમાં ગુજરાત કેટલામાં ક્રમ ઉપર હતું? ગુજરાત 10મા ક્રમ ઉપર હતું. અને ગુજરાતની સાથે તેલંગાણા પણ 10મા ક્રમ ઉપર હતું અને એનો સ્કોર હતો 69. ઓકે, તો એ પણ યાદ રાખજો. બરાબર, આ બધું યાદ રાખશો. બાકી ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને રાજ્યપાલ છે દેવવ્રત આચાર્ય.
ગુજરાત હાઈકોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ છે કોણ છે? વિક્રમનાથ છે. તો આ બધી માહિતી યાદ રાખશો. આ ઓફિશિયલ રિપોર્ટ છે એની મુક્ત ભારત ઇન્ડેક્સની ઓફિશિયલ પીડીએફ છે સરકારની. તો આ પણ તમે જોઈ શકો છો. સૌથી પહેલો ક્રમ છે મધ્યપ્રદેશનો છે. ગયા વખતે પણ પહેલા ક્રમે હતું, આ વખતે પણ પહેલા ક્રમે છે. ઓકે. અને બાકી વાત કરું તો આમાં સૌથી ખરાબ પરફોર્મન્સની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો નાગાલેન્ડ છે 28મા ક્રમ પર છે. બરાબર. અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં જોઈ શકો છો અંડમાન નિકોબારનું સૌથી સારું પરફોર્મન્સ છે, સૌથી ખરાબ છે દિલ્હીનું છે. હાલમાં જ રણ અને દુષ્કાળ સામે લડવાનો વિશ્વ દિવસ એની ઉજવણી ક્યારે થઈ હતી? રણ અને દુષ્કાળ સામે લડવાનો વિશ્વ દિવસ એની ઉજવણી 17 જૂને એટલે આજે છે. તો ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર છે. રણ અને દુષ્કાળ સામે લડવાનો જે દિવસ છે 17 જૂને ઉજવાય છે. અને અંગ્રેજીની અંદર છે વર્લ્ડ ડે ઓફ કોમ્બેટ ડેઝર્ટિફિકેશન એન્ડ ડ્રોટ તરીકે ઓળખવામાં આવે છે અંગ્રેજીની અંદર. સૌથી પહેલી વખત ઉજવાયો 1995માં. બાકી રણની અંદર છે થોડાક જીકેના પ્રશ્ન યાદ રાખો. ભારતનું સૌથી વધુ રણ ધરાવતું જે રાજ્ય છે એ રાજસ્થાન છે. ગુજરાતનું સૌથી વધુ રણ ધરાવતો જિલ્લો છે કચ્છ છે. અને વિશ્વનું સૌથી મોટું રણ આવેલું છે સહારામાં, જે આફ્રિકા ખંડની અંદર છે. તો આ બધા જીકે રિલેટેડ ક્વેશ્ચન છે આપણે યાદ રાખવાના. સૌથી મોટું રણ આપણા ભારતની અંદર રાજસ્થાનમાં, ગુજરાતમાં કચ્છમાં, અને વિશ્વનું સૌથી મોટું રણ સહારામાં છે જે આફ્રિકા ખંડની અંદર આવેલું છે. તો આટલા પોઈન્ટ આપણે યાદ રાખશું. હાલમાં આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે એમ.કે. જૈન અથવા તો મહેશ કુમાર જૈન એમનું પૂરું નામ છે. એનો કાર્યકાલ કેટલા વર્ષ માટે એક્સટેન્ડ કરવામાં આવેલો? એમ.કે. જૈનનો કાર્યકાલ એક્સટેન્ડ કરવામાં આવેલો 2 વર્ષ માટે. તો આન્સર આવશે 2 વર્ષ. તો આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર મહેશ કુમાર જૈન અથવા તો એમ.કે. જૈન એને 2 વર્ષ માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. આરબીઆઈની અંદર છે એક ગવર્નર હોય અને એમની સહાય માટે 4 ડેપ્યુટી ગવર્નર હોય. હાલના ગવર્નર આરબીઆઈના શક્તિકાંત દાસ છે અને 4 ડેપ્યુટી ગવર્નર હોય એમાં અત્યારે ટી રવિશંકર, એમ.કે. જૈન, એમ રાજેશ્વર રાવ અને ડોક્ટર એમ.ડી. પાત્રા. તો આટલા અત્યારે યાદ રાખવાના છે આપણે. આમાંથી 4 ડેપ્યુટી ગવર્નર છે. 4ના નામ યાદ રાખશું. કયો છે કયો નહીં એવું પૂછી શકે, અથવા આરબીઆઈના ગવર્નર પણ પૂછી લે શક્તિકાંત દાસ, તો એ પણ યાદ રાખશું. બરાબર. અને બાકી 2 પ્રશ્નો તમારે મને કહેવા છે. આરબીઆઈ છે એની સ્થાપના ક્યારે થઈ અને આરબીઆઈ નું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? આ 2 પ્રશ્નોના આન્સર તમારે મને આપવાના છે કોમેન્ટની અંદર. અને આરબીઆઈ નું મુખ્ય મથક છે મહારાષ્ટ્રના મુંબઈમાં. હાલમાં ભારત અને કયા દેશ વચ્ચે રાજનૈતિક સંબંધોના 70 વર્ષ પૂર્ણ થયાના અવસર ઉપર જૂન 2021 દરમિયાન ભારત સરકારે એક ડાક ટિકિટ જાહેર કરી છે. હવે પ્રશ્ન આમાં જ્યારે ડાક ટિકિટ જાહેર કરી તો પ્રશ્ન એમ પણ પૂછે કેટલા રૂપિયાની ડાક ટિકિટ જાહેર કરી. હવે 70 વર્ષની પૂર્ણ થયા તો 70 રૂપિયાની ડાક ટિકિટ જાહેર થઈ, એક ઓપ્શન એવો પણ હશે. પણ યાદ રાખજો 70 રૂપિયાની ડાક ટિકિટ જાહેર નથી કરેલી, 25 રૂપિયાની ડાક ટિકિટ જાહેર કરેલી છે. ઓપ્શનમાં 70 પણ આપશે તો એ ખાસ યાદ રાખજો. 70 રૂપિયાની જાહેર નથી કરેલી, 25 રૂપિયાની જાહેર કરેલી છે. હવે ભારત અને કયા દેશ વચ્ચે આ રાજનૈતિક સંબંધોના 70 વર્ષ પૂર્ણ થવાના અવસર ઉપર ડાક ટિકિટ જાહેર થઈ છે? પ્રશ્ન એવો છે. તો જર્મની સાથે. તો ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર બનશે. તો ભારત અને જર્મની વચ્ચે છે અત્યારે 70 વર્ષ પૂર્ણ થયા છે રાજનૈતિક સંબંધોના. તો એના અવસર ઉપર એક ડાક ટિકિટ સરકારે જાહેર કરી છે. 25 રૂપિયાની ડાક ટિકિટ જાહેર કરેલી છે અને આમાં જર્મનીના બ્રાન્ડેનબર્ગ ગેટ અને ઇન્ડિયા ગેટ છે આ બંનેને સ્થાન આપવામાં છે. ભારતનો ઇન્ડિયા ગેટ લીધેલો છે અને જર્મનીનો બ્રાન્ડેનબર્ગ ગેટ લીધેલો છે. બાકી જર્મનીની રાજધાની બર્લિન છે, ત્યાંનું ચલણ યુરો છે. તો એટલી માહિતી આમાંથી યાદ રાખવાની. વાત કરીએ આજના ક્વિક ન્યૂઝની, તો ક્વિક ન્યૂઝની અંદર સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં જાન્યુઆરી 2024માં આયોજન થનાર પહેલી હોકી 5S વિશ્વ કપ છે એનું હોસ્ટિંગ કયો દેશ કરશે? તો સૌથી પહેલી આ હોકી 5S વિશ્વ કપ છે એનું આયોજન થશે અને સૌથી પહેલી વખત એનું આયોજન કરશે ઓમાન. અને ક્યારે કરશે? જાન્યુઆરી 2024માં. અને ઓમાન છે, ઓમાને હાલમાં જ કોઈ વાવાઝોડાનું નામ આપેલું છે. ઓમાન દ્વારા હાલમાં જ એક વાવાઝોડાનું નામ આપવામાં આવેલું હતું. એનું નામ શું હતું? યાસ. યાસ ક્યાં આવેલું હતું? પશ્ચિમ બંગાળ, ઓડિશા બાજુ. યાદ છે ને? તો આ પણ યાદ રાખવાનું. તાજેતરમાં કયો દેશ પોતાનું પહેલું નૌસેના જહાજ બનાવી રહ્યું છે જે સંપૂર્ણપણે સ્ટીલ્થ ટેકનિક લેસ હશે? સ્ટીલ્થ ટેકનિક લેસ એટલે આનો મિનિંગ શું?
તો આ જહાજ છે એને કોઈ પણ રીતે ડિટેક્ટ નહીં કરી શકાય, તો એને કહેવાય સ્ટીલ્થ ટેકનિકલેસ. તો આ જહાજ બનાવી રહ્યું છે રશિયા, તો આન્સર આવશે રશિયા. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન છે, બરાબર. બાકી રશિયાની રાજધાની મોસ્કો છે. હાલમાં જ ધ ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલી રિમિટન્સ એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલી રિમિટન્સ આ ઉજવાય છે 16 જૂને, તો આન્સર આવશે 16 જૂન. હાલમાં જ વર્ષ 2021 નો પેન પેન્ટરિંગ પુરસ્કાર કોણે જીત્યો છે? પેન પેન્ટરિંગ પુરસ્કાર જીતેલો છે સિદ્ધસિંહ ડાંગરેમ્બગા. સિદ્ધસિંહ ડાંગરેમ્બગાએ જીતેલો છે. અને બસ એટલું યાદ રાખવાનું ચાલશે. અને બીજું કહી દઉં તો આ ઝિમ્બાબ્વેના છે. આગળ વધતા પહેલા આપના માટે એક નાનકડી એનાઉન્સમેન્ટ. સ્ટાર એજ્યુકેશન છે એનું પીડીએફ સબસ્ક્રિપ્શન લઈ શકો છો. 300 રૂપિયા પ્રાઇસ છે. અને આ 300 રૂપિયાની અંદર છે તમને વીકલી, મંથલી અને આપણી 3-4 મહિને ઈ બુક આપણે બનાવીએ છીએ, તો તમામ વસ્તુ છે તમને કરંટ અફેરના વિષય માટે ફ્રી ઓફ કોસ્ટ મળશે. ઓકે, જેટલું પણ કરંટ અફેરના વિષયનું મટીરિયલ હશે એ તમને ફ્રી ઓફ કોસ્ટ આ પીડીએફ સબસ્ક્રિપ્શન હેઠળ મળતું રહેશે. અને વેલિડિટી આની રહેશે 1 વર્ષની. તો ટૂંક સમયમાં જ પ્રાઇસ ઇન્ક્રીઝ થવાની છે, તો તમારી ઈચ્છા હોય તો જરૂરથી જોઈન થઈ શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર પીડીએફ સબસ્ક્રિપ્શનની લિંક મળી જશે. તાજેતરમાં કયા પૂર્વ ક્રિકેટ ખેલાડી જેણે ક્રિક યુઆરયુ નામની એક વેબસાઇટ લોન્ચ કરી છે, જેમાં ક્રિકેટનું કોચિંગ આપવામાં આવશે? તો આ વેબસાઇટ છે બનાવેલી છે વિરેન્દ્ર સહેવાગે. અને આ વેબસાઇટમાં છે આપણા જે પૂર્વ ખેલાડીઓ છે, હરભજન સિંહ છે, બ્રેન લારા છે, તો આવા પ્રતિષ્ઠિત ખેલાડીઓ છે આની અંદર કોચિંગ આપશે. હાલમાં જ કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી અનુપ્રીત કોચિંગ યોજના શરૂ કરી છે? મુખ્યમંત્રી અનુપ્રીત કોચિંગ યોજના શરૂ કરી છે રાજસ્થાનની સરકારે. મુખ્યમંત્રી ત્યાંના અશોક ગેહલોત છે, રાજ્યપાલ કલરાજ મિશ્રા છે. તાજેતરમાં ICMR એમણે મેરિલ ડાયગ્નોસ્ટિક દ્વારા વિકસિત કરવામાં આવેલી એક COVID-19 સેલ્ફ યુઝ રેપિડ એન્ટીજન ટેસ્ટ કિટ છે એને મંજૂરી આપી છે. એનું નામ જણાવવાનું છે. નામ છે એનું કોવીફાઇન્ડ. કોવીફાઇન્ડ. તાજેતરમાં કયા રાજ્યની સરકારે ભારત રત્ન અને પદ્મ પુરસ્કાર જેવો એવોર્ડ પોતાના રાજ્ય માટે શરૂ કરેલો છે? તો ભારત રત્ન અને પદ્મ પુરસ્કારો છે એનું પોતાનું વર્ઝન બનાવી દીધું છે આ રાજ્યની સરકારે. આ રાજ્ય છે આસામ. ઓકે, તો આના વિશે આપણે આવતીકાલના લેક્ચરની અંદર ડિટેલમાં અભ્યાસ કરશું. અત્યારે ખાલી યાદ રાખો કે આસામની સરકારે આવો એવોર્ડ શરૂ કર્યો છે. ઓકે, આવતીકાલે ડિટેલમાં ભણશું. ફટાફટ આજના 5 પ્રશ્નોના આન્સર જોઈએ. તો એમાં સૌથી પહેલો પ્રશ્ન એવો હતો કે બ્રિક્સ દેશોની EWG મીટિંગની અધ્યક્ષતા કયા દેશે કરી હતી? તેમાં અધ્યક્ષતા કરી હતી આપણા દેશ ભારતે. ઓકે, એ પછી બીજો પ્રશ્ન હતો કે એસ બાલચંદ્ર કયા દેશની અંદર ભારતના નવા રાજદૂત બનેલા? તો સુરીનામ ગણરાજ્યની અંદર છે ભારતના નવા રાજદૂત બનેલા, રિપબ્લિક ઓફ સુરીનામની અંદર. બરાબર, તો બીજાનો આન્સર આવશે સુરીનામ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન એવો હતો કે આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ ઉજવાયેલો હતો 18મી મે ના રોજ. તો આન્સર આવશે 18મી મે. હાલમાં જ આવેલું વાવાઝોડું સાયક્લોન તાવતે એનું નામ કયા દેશે આપેલું હતું? સાયક્લોન તાવતેનું નામ આપેલું હતું મ્યાનમારે. કયા દેશે આપેલું હતું? મ્યાનમારે. ઓકે, અને લાસ્ટ ક્વેશ્ચન હતો કે અજંતા નિયોગ કયા દેશના પહેલા મહિલા નાણામંત્રી બનેલા? અજંતા નિયોગ એ આસામના સૌથી પહેલા નાણામંત્રી બનેલા. તો એ પણ યાદ રાખશું. બરાબર, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો આજનો પૂરો થાય છે, તો મળશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.